જય માતાજી મિત્રો, ભોજોયા સ્ટુડિયો વિચ્છા ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું રાગજી ભોજોયા સ્ટુડિયો વિચ્છાથી. મિત્રો, હાલ તમે જોવા જઈ રહ્યા છો માતાજીનો માંડવો. તો મિત્રો, આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા મિત્રો હોય એને પ્લીઝ વિનંતી, વિડીયોને શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે. જય માતાજી મિત્રો, જય માતાજી. એક દિના સમયે મારી દુખ્યો રાગ થયો હતો. મને કૌલામાંથી દુઃખની વેળા આવી હતી. મળે મારા દાદા દેવજીડાની દેવી મળે. હા ભાઈ, અત્યારે તારા નામને તો મારી બાર ડંકા વાગી ગયા છે. ત્યારે દુઃખ પડ્યું ને, અમદાવાદના શિવલની માલપા મારો કૌલો રાજ પાડે, પોકાર પાડે. મારી અમદાવાદના શિવલની માલપા કૌલા માથે ઝીણી ઝીણી વેળા આવી. ભાઈઓ વિયા ગયા, મારી નાક વહી જાય અને મારા કૌલા માથે દુઃખની વેળા આવી. તેથી મારી બા બેસી ગાવડી ઊભી થઈ. સાંભળે મારા કૌલા, સાંભળે તારું દુઃખ સાંભળે. મને બેસી ગાવડી ને મને દેવજી નથી દેવી અત્યારે સોધારા આહુડા જાય છે બધા. અમદાવાદના શિવલના દાદરા સડી જતી બાપ અને કૌલો રાડું પાડે, પોકાર પાડે અને ઝીણી ઝીણી વાતો કરવા માંડી. પછી મારી દેવજીના દેવનું માનેલું ખોટું થવા દો બધા. અને અમદાવાદના શિવલમાં તો ડોક્ટર નો બની જાવ તો મને બેહતરી લગાવ. મને દેવજીના દેવતા થાય બાપ. રોટી કકળતી હાલી નીકળ દેવજીનાની મારા કમલા માતે દુખની લડાઈ મારા કૌલાલ મને જગ્યામાં હાલજે બેટા. આવતો માળિયો રોગ સોચ્યો છે અને તો માળિયો રોગ નો બતાડી દઉં અને તારા પગને તો ખોટ આવવા દઉં ને તો મને બેસી રીતે ગાવડી ને મને દેવજીની દેવીને તાજબ લક્ષ્મી બાપ. બોલ બોલ મારી બોલ. હા મગન હાલો. તેથી કૌલા માથે વેળા આવી ને અને દુઃખની ખોટું આવી ને તેથી બેસી દેખાવડી બોલી હતી દવાખાનાની માલપા અમદાવાદના શિવલમાં કે બધા દરિયાગર ભાણ ઉગે અને જો આપણે ડોક્ટર બનીને અને શિવલમાં લજન અને જગ્યામાં નો લીધું મારા કૌલા અને તારા પગને ખોટ આવવા દઉં ને તો મને બેસી દેખાવડી ને ઘડી ઘડી તાજબ નો લજ મારા દીકરા. અરે યુડા આગળના જુગ સંભાળ, યુડી આગળની જુગ વાત સંભાળ. અને તેથી રોતો કકરતો કૌલો કૌલાની વસ્તી દાંડી સૂર બની ગયેલી બાપ. બાપ મારા કૌલામાં તો દુઃખ આવ્યું ને. આપણા પગની મારી જો ઝીણી ઝીણી ખોટ લાવવા દઉં અને મારો કૌલો ખાજ પાડે અને હું બેસી દગાવડી દેવજીની દેવી હાથની નો થઈ દઉં ને. હા પાંચ પૂર્વજને માંડીને બધું માંડવા દઉં અને બેસી દગાવડી તો હારે હોય.
મારી માં હુરમે આંગણે મારા દાદા વહતાની દેવી, મારા દાદા હરજીની દેવી, મારા દાદા હરીની દેવી, એ મારી માં હુરમે આંગણે ઊભી થઈ. બાપ આ જગ્યાની મારી પાસે મને વહતાની દેવીને ટપોરો મારે, મને વહતાની દેવીને ટપોરો મારે મારી નાચ. અને ઘડી ઘડીનો જો મેમાં મટવા દઉં ને, આ નવરેના માંડવાની મારી કોઈ લાગ્યો લાખ માંગે લાગ્યા ને લાખ નો દો, પણ વહતાની દેવીને તાજબ લેશો ને મારી નાચ. હા હું હુરભાઈ રાગણી આપ તારું માગે તારું બોલેલું જે કોઈ ભુવા દાદા ધૂણવા ઉભા થાય ને એની ચીઠી લખીને આવવા દેજો. અહીંયા તમે કોઈ બીજા ન આવતા ચીઠી લખીને આવવા દેજો. હા બસ મને કાનમાં સંભળાતું નથી એટલે. પાટણાની જગત ઈ મારી સિંધુરિયા બેટની દેવી સિંધુડી નારડી, મારા દાદા નારસિંગાની દેવી. ઈ વનવા પોતડીની દેવી. તમે બધા સાંભળો છો, 100 મહિનાનો વરવો હતો મહિના. આખું મોટું જબરું નું આખ્યાન છે વરવા પોતડીનું. 100 મહિનાના વરવાને ખોળામાં લઈને મારી માં પોતડીએ ખોળામાં લીધું હતું. અને તેથી સિંધુરિયા બેટમાંથી સિંધુડી હાપતી થઈ, હુકમના ખંડમાંથી મેરડી હાપતી થઈ, અને વરવાની દેવી કનાઈ વરવા પોતડી કનાઈ ઊભી રહી. સાંભળો મારી નાથ, આવડો મારો 100 મહિનાનો વરવો છે ને, એના કાકડિયા દાંતડે ખાંડિયો આખડિયો 4 દવાનો ન લેવડાવું, અને ઝુગતા ઝુગનો પાયો જાય ત્યાં લગી મારા વરવાનું જો નામ સોપડે ન લખી નાખું ને, તો મને પોતડીની દેવીને મને વરવાની દેવીને ખોટ લાગશે મારી નાથ. અરે આ તો વિહળીનો નવરંગો માંડવો હોય, અને એમાં તને વરવાની દેવીને યાદ કરી હોય, પોતડીની દેવીને યાદ કરી હોય. તું તો જાવા બંધની ખેપની દેવી છો મારી માં. કોઈ ઝઘડું સા વાણિયાનો ખેત લડું 12 હટમાંથી 1 હટ ઢીલો થવા દઉં તો મને વરવા પોતડીની દેવીને તાજબ લેશો ની મારી નાથ. પાટલાની જગ્યાની માલપા મારો દીકરો બોલાવે બેટા, અને ભીડી વરના તો હેમચંદ દાદાજી જો વાતું ન કરું ને, અને વેચીરાનો વેચ દાવા દઉં, મારી વેચિયાની વેચ દાવા દઉં, તો મને વરવા પોતડીની દેવીને એ પાટલાની જગ્યાની માલપા ખોટી કહેજો મારી નાથ. મારી જૂના જમાનાની વાતોની ઉકેલનારી વાત. આ વિહળીના માંડવા કોઈ લાગ્યો લાખ માંગે બેટા, અને મને વરવા પોતડીની દેવીને જો ટપોરો મારે, અને ઘડી ઘડીનો જો રંગ ન ઉતારી નાખું, અને શિવાને જાતો જો ભેગી ન થઈ જાવ ને, તો મને વરવા પોતડીની દેવીને મને સીધું ત્યાં બેટની દેવીને મને સીધુની માંડીને ખોટ લાગે. તને નો સારું લાગ્યું મારે? હે બધા પાટણાની જગ્યાની માલપા કામેશ્યા કાપ્યા, અને કામેશ્યાની લડ્યું લીધી, વરવા પોતડીની દેવીથી કેમ દીધું નતું કાયું કે બેટા આ જુગમાં નહીં, આ જુગ ઊંચી બોલાય
અને તો ઘડી ઘડી તો લેતી પડું ને તો મને વડવા પોતડીની દેવીને તાજમ બેસો ને મારી નાચ. જેથી વન વગડાની મારી પાસે વહીની વેળા પડી હોય ને મારી ત્યાં ન મળે ડાકલું ન મળે ગાવાનું ન મળે વાત. અને તેથી તો તારી વસ્તી માથે વહીની વેળા પડી હોય ને અને કોઈ ભૂતડાએ ભાગ પાડવા આવ્યો હોય ને અને તેથી તને વરવાની દેવીને તો ટકોરો માર્યો હોય ને કે ચા છે મારા બાપની દેવી મારા વડવા પોતડીની દેવી ચા છે. અને તેથી હાથથી થઈ ગઈ બાપ કે બધા હવા હો ભૂતડા થાકે અને જો હવા હો ભૂતડાની મજમાં જો ભાગ ન પાડી દઉં ને તો મને વરવા પોતડીની દેવીને તાજમ ને છોડી મારી ના. અમર ભોજન કરી ઉભી હતી અને તેથી તારી વસ્તી રોતી હતી ને અને તેથી તું પોતડીની જેવી બોલી હતી કે રોશોની મારી વસ્તી રોશોની આ પાટણની જગ્યાની મનમાં તો મારો નો વગડાવી દઉં અને ખોટ જવા દઉં તો મને વરવા પોતડીની દેવીને તાજમ લેશો નહીં મારી એ તારું લખેલું છે તારી વરવાની દેવીનું લખેલું છે પાટણની જગ્યામાં. કોઈ રિહાય નહીં હો મારી. આભાર તને મીઠા શબ્દમાં સમજાવું મારી એવી કોઈ દી નો રિહાય. રિહાય તો વસ્તી રિહાય જાય મારી. રિહાય તો વસ્તી રિહાય જાય મારી. સિંધુડી મેળી ઝુગના પાયા જાય તારું રિહાવાની વાતનું બોલી નથી તારી વાત નથી. પાટણાની જગ્યામાં જાય તારી વસ્તી ગાડી ગયેલી કે બધા કઉ ખરી પણ કહેવા દઉં નહીં. હું વરવાની દેવી કઉ ખરી પણ કહેવા દઉં નહીં. એવડી પાટણાની જગ્યાની મારી હાલ મારા મંજીડા હાલ હું વરવાની દેવી બોલું છું. બધા પાટણાની જગ્યામાં હાલ મારા મંજીડા એકલા બોલાય મારા મંજીડા તો એકાશી જવાબ દેતી પાછી બોલી જાવ ને તો મને વરવાની દેવીને મને પોતડીની દેવીને ખાધેલું ખોટ વાપશે મારી. કોઈનું બળ નો હાલે મારી નાચ. એવી કને કોઈનું બળ નો હાલે. માણાનું બળ હાલે જેવી કને હે માણા કેમ હોય. વાહ ભાઈ વાહ વાહ દેવી વાહ વાહ વરવાની દેવી વાહ. અને મારી શેઠે સીમાડે જब ધુરિયાનો વ્યવહાર ન આવ્યો હોય અને એ વખતે તો કોઈ ભૂતડા ભેગા થઈ ગયા હોય તો શું થાય હે મારી શું થાય છે કાંઈ હોય ધુરિયાનો વ્યવહાર કાંઈ નહીં કોઈ અને કાંઈ દેવી આવે ને હે એવું હશે મારી. તને ધુરિયાની માયા લાગી હોય તો સિંધુડી મેલડી વરવા પોતડીની દેવી તને મંજીડાની અવસર બોલી હારી લાગી હોય તને ધુરિયાનો વ્યવહાર વાળો લાગ્યો તને
મનસી ધૂળીને દુનિયાનો વરવાનો લાગ્યો હોય બની બદલાની જગ્યા માથા મારી નાખ મને દુનિયાનો વ્યવહાર માંગેલો ખોટો થવા તો મનસી ધૂળી લે તાજમ કોણ લે મારી નાખ વાહ મારી વાહ મારી બાર હટાવી ગડા જાતની દેવી મારા દાદા ધુનિયાના ગણવટની દેવી ધુનિયાએ ગણવટ કર્યો હોય તો હાલ અને મંજીડાએ તારી વેચું કર્યું હોય તો હાલ હે મંજીડાએ વેચું કર્યું હોય ધુનિયાનો વ્યવહાર કરવાનો હોય મારો વાલો વિહાર ઓ મારો વિહાર તને ધુડિયાના કસીદા વાલા લાગ્યા હોય